તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો, કેમ કે તમને આવી જ માહિતી જે છે આપણી ચેનલ પર મળતી રહેશે એટલા માટે. તો ચાલો આપણે વિડીયોની શરૂઆત કરીએ. તો ગુજરાત પંચાયત સેવા પસંદગી મંડળ જે ગાંધીનગર છે એની ઓફિશિયલ વેબસાઇટ ઉપર પણ જે છે આ પરિપત્ર જાહેર કરી દેવાયો છે, જેમાં ઉમેદવારો માટેની સૂચના આપવામાં આવી છે. જેમાં ગુજરાત સેવા પસંદગી મંડળની જાહેરાત ક્રમાંક 12/2021-22 જુનિયર ક્લાર્ક વહીવટી અને હિસાબની તારીખ 29/1/2023ના રોજ યોજનાર સ્પર્ધાત્મક પરીક્ષા મોકૂફ રાખવામાં આવેલી હતી, જેથી હવે જાહેરાત ક્રમાંક 12/2021-22 જુનિયર ક્લાર્કની જે સ્પર્ધાત્મક પરીક્ષા જે છે 9/4/2023ના રોજ સવારે 11થી લઈને 12 કલાક દરમિયાન મંડળ દ્વારા યોજવામાં આવશે, જેની તમામ ઉમેદવારોએ નોંધ લેવી. તારીખ 28/2/2023. તો કે અત્યારનો જે છે પરિપત્ર છે, જે હવે જુનિયર ક્લાર્કની જે છે નવી તારીખ જે છે 9/4/2023ના રોજ જે છે આ એક્ઝામ લેવામાં આવશે. તો જો તમને વિડીયો સારો લાગ્યો તો લાઇક કરવાનું ભૂલતા નહીં અને ચેનલને પણ સબસ્ક્રાઈબ કરો.